જુલી છે. હું ગૃહિણી સેફ ટુમાં ભાગ લઈ રહી છું. અમારી રેસીપીનું નામ છે બટાકાના પુડલા. ચાલો આપણે તેની સામગ્રી જોઈ લઈએ. મેં સામગ્રી લીધી છે 2 બટેટા છે, તેલ છે, મરચું છે, મીઠું છે, કોથમરી છે, મરચાંની કટકી છે. હવે બટેટાને છોલવાનું છે. હવે બટેટું છોલાઈ ગયું છે. હવે તેને ખમણવાનું છે. હવે આપણું બટેટું ખમણાઈ ગયું છે. તેમાં મરચાંનું પાવડર, મીઠાનું પાવડર, થોડા લીલા મરચાં અને કોથમરી. હવે તેને હાથેથી મિક્સ કરવાનું છે. હવે બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું ધીમા તાપે. હવે લોટી તપી ગઈ છે. તેને આપણે હાથેથી આમ પાથરવાનું છે. હવે તેને આપણે આમ દબવાનું છે. ગોળ શેપમાં કરવાનું છે. ધીમા તાપે શેકવાનું છે. બરાબર શેકવાનું છે. હવે આપણે તેલ લગાવવાનું છે. આ રીતે આપણે રાઉન્ડની જેમ તેલ લગાવીશું. બસ તેલ લગાવાઈ ગયું છે ધીમા તાપે. હવે આપણે તેને બદામી રંગનું થાય ત્યાં સુધી શેકવાનું છે. એક બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે બીજી બાજુ શેકીએ છીએ. ધીમા તાપે બ્રાઉન રંગનું શેકવાનું છે. હવે તેને આપણે ફરાળમાં પણ લઈ શકીએ છીએ અને લીલી ચટણી સાથે પણ આપણે પીરસી શકીએ છીએ. આ બહુ ટેસ્ટી છે. તમે વારંવાર બનાવી શકો છો. બંને બાજુ શેકાઈ ગયું છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લેશું. સર્વિંગ પ્લેટમાં લઈ લીધો છે અને હવે ગ્રીન ચટણી સાથે આપણે લઈ લીધું છે. હવે ખાવામાં પણ ખૂબ ટેસ્ટી છે. બાળકોને પણ ખૂબ જ ભાવે છે. લીલી ચટણી સાથે અને સોસ સાથે પણ આપણે લઈ શકીએ છીએ. તો તૈયાર છે આ આપણું બટેટાનું પુડલું.